હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું સુરતની ફેમસ મસાલા કોર્ન ચાટ। તેને બનાવવી બહુ જ આસાન છે અને તે બહુ જ ટેસ્ટી બને છે। વરસાદની મોસમમાં બહુ જ ટેમ્પટિંગ અને બહુ જ ટેસ્ટી બને છે। તો ચાલો મસાલા કોર્ન ચાટ કેવી રીતે બનાવવી તે જોઈ લઈએ। તો સૌથી પહેલાં આપણે મસાલા કોર્ન ચાટ બનાવવા માટે મેં અહીંયા 2 નંગ મકાઈના દાણા આ રીતે નીકાળી લીધેલા છે અને આ 1.5 કપ મકાઈના દાણા છે। તો હવે આપણે મકાઈના દાણાને બાફીને તૈયાર કરીશું। તો તેના માટે એક કઢાઈમાં પાણી ગરમ થવા માટે મૂકેલું છે। પાણી આપણું સરસ ગરમ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે મકાઈના દાણા છે તે ઉમેરી દઈશું। અત્યારે મેં અમેરિકન મકાઈના દાણા લીધેલા છે। હવે આ દાણાને આપણે સારી રીતે ઉકાળી લઈશું, બાફી લઈશું। હવે તમે જોઈ શકશો મકાઈના દાણા ઉકળવાના શરૂ થઈ ગયા છે। તો તેની અંદર આપણે 1 પિંચ હળદર નાખીશું। હળદર નાખવાથી બહુ જ સરસ કલર આવી જશે। સાથે જ 1 ટીસ્પૂન આપણે ખાંડ નાખીશું। તમે જ્યારે પણ આ રીતે મકાઈ બાફો ત્યારે આ 2 ઇન્ગ્રીડિયન્ટ્સ જરૂરથી નાખજો। અને ખાંડ નાખવાથી જે મકાઈના દાણા ફીકા થઈ ગયા હશે, સ્વીટ થઈ જશે। હવે આપણે મકાઈના દાણાને હાઈ ફ્લેમ પર બાફી લઈશું 4 થી 5 મિનિટ માટે। આ રીતે ફૂલ ગેસ પર મકાઈને બાફીશું તો એકદમ સરસ રીતે મકાઈના દાણા બફાઈ જશે અને ફૂલી પણ જશે। આ રીતે મકાઈના દાણાનો કલર એકદમ સરસ આવી ગયો છે અને દાણા એકદમ ફૂલી પણ ગયા છે। ત્યાં સુધી તેને બોઇલ કરવાના છે। તો હવે આપણા મકાઈના દાણા સરસ બફાઈ ગયા છે। હવે ગેસ બંધ કરી દઈશું અને દાણાને આપણે નીચે ઉતારી લઈએ। હવે આપણે મકાઈના દાણાને આ રીતે સ્ટ્રેનરમાં ગાળી લઈશું। અને તરત જ તેના ઉપર ઠંડુ પાણી નાખીશું। આ પ્રોસેસ તમે ખાસ કરજો। આ મકાઈના દાણાને તરત જ ઠંડા કરી લેવાના છે। આમ કરવાથી તેના દાણા છે તે એકદમ ફૂલેલા જ રહેશે। હવે આપણા મકાઈના દાણા બફાઈને તૈયાર છે। હવે આપણે ચાટ બનાવી લઈએ। હવે આપણે ચાટ બનાવવાની શરૂઆત કરીએ। તો અહીંયા મેં જે બાફીને તૈયાર કરેલા મકાઈના દાણા છે તે લીધેલા છે। તેની અંદર 1 સમારેલી ડુંગળી ઉમેરીશું, 1 નંગ ટામેટું સમારીને ઉમેરીશું, 1 નંગ મરચી। તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે લઈ શકો છો। વધારે જોઈએ તો તમે 2 મરચી ટુકડા કરીને લઈ શકો છો। સાથે જ આપણે ઝીણા સમારેલા ધાણા પણ ઉમેરી દઈશું। આની અંદર તમારે સ્પ્રિંગ ઓનિયન નાખવી હોય તો તમે લઈ શકો છો। સાથે જ આપણે મસાલા કરી દઈએ। તો 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર। હવે તેની સાથે જ 1 ટેબલસ્પૂન શેઝવાન સોસ ઉમેરી રહી છું। તમે શેઝવાન ચટણી પણ લઈ શકો છો। સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું। હવે સાથે જ આપણે મેગી મસાલો નાખીશું 1 ચમચી। આ મસાલાથી બહુ જ સરસ સ્વાદ આવે છે। હવે આપણે બધું જ મિક્સ કરી લઈએ। આ ચાટ બહુ જ ટેમ્પટિંગ અને ટેસ્ટી બને છે અને આ વરસાદની સિઝનમાં આ ચાટ એ બહુ જ ટેસ્ટી લાગે છે। તમારે આની અંદર મેલ્ટેડ બટર નાખવું હોય તો તમે 1 ટેબલસ્પૂન મેલ્ટેડ બટર પણ નાખી શકો છો। તેનો પણ ટેસ્ટ બહુ જ સારો આવે છે। હવે આપણે તેમાં થોડો લીંબુનો રસ નાખીશું। અત્યારે મેં થોડો જ લીંબુનો રસ નાખેલો છે। તમને વધારે ચાટ ખાટી પસંદ હોય તો તમે થોડો વધારે પણ નાખી શકો છો। હવે આપણી ચાટ રેડી છે। તો હવે તેને આપણે સર્વ કરી દઈએ। તો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ચાટ તૈયાર છે। તેને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું। સુરતમાં લોકો સ્પેશિયલી વરસાદની મોસમમાં આ ચાટ ખાવા માટે જાય છે। હવે આપણે ચાટ ઉપર નાયલોન સેવ ભભરાવીશું। તો અત્યારે મેં નાયલોન સેવ લીધેલી છે। તમે તીખી સેવ પણ લઈ શકો છો। તે સેવ પણ ઇઝીલી માર્કેટમાં મળી જાય છે। તો આ રીતે સેવથી ગાર્નિશ કરી લઈશું। હવે તેના ઉપર ચીઝ ગ્રેટ કરીશું। હવે આપણે મેગીનો મસાલો છે તે પણ સ્પ્રિંકલ કરી દઈએ। આની ઉપર સ્પ્રિંગ ઓનિયન હોય તો એ પણ તમે લઈ શકો છો। ફરી આપણે ઉપર ચાટ મસાલો નાખીશું। હવે આપણે ઉપર ઝીણી સમારેલી કોથમીર પણ નાખીશું। હવે આપણી એકદમ ટેમ્પટિંગ ચાટ રેડી છે। તો તમે પણ આ વરસાદની સિઝનમાં આ રીતે કોર્ન ચાટ જરૂરથી તમારા ઘરે બનાવજો। ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમારી આ કોર્ન ચાટ કેવી બની। તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।